कमाई एनी से भक्ति एनी से हो मेरा बाप लुड़का कोई मेरी मां लुड़की कोई भला मां ये घड़ी पेला बात करी ने दीवी हाटू होया था मेरा लुड़का આપણી તો કાઈ લાઈથી વિસાઈ જાય છે આપણી દીવીનો દીવો કરે એવું કોઈ નથી આઈને આપણી દીવીની મસીલી ઘણી એ ઈતને મનાવા વાળા હતા ને ઈ તો વિયાઈ ગયા પણ આ તો નો આવડી વસ્તી છે નો આવડી વસ્તી હોય અને આયા મારા બાપ ભાણિયા વસરામની દીવી હોનાના મુરે જમતી હોય અને આ સમય મારી નાય મારા બાપ લુણકાની દીવીને મારી લુણકીની દીવીને ટપોરો મારે અને મેં તો મારી નાય ટપોરો મારે અને મારી નાય તો ટપોરો હુનો પડવા દઉં ને એટલે મને લુણકાની દીવીને મને ખોટ લાગી જાય મારી નાય કદાચ મારી વસ્તી એક માળાના મોતીદારી પણ લુણકાની દીવી હામો સૂર રાખે બેટા અને મારી વસ્તી કદાચ છે 2000 વધે જાય અને બેટા જો બયલની ભતવારી બની અને મારી વસ્તીની જો ગોવારી ન કરું ને તો મને લુણકાની દીવીને મને ખોટ લાગે મારી વસ્તી દુબળી છે લુણકાની દેવી દુબળી નથી હો અને કદાચ મારા નાગના બસલા સામે કોઈ હીણી નજર કરે એ આગળી સીધે અને બેટા જો પોસેથી વાટ નો મેલું ને એટલે મને લુણકાની દેવીને મને ખોટ લાગી જાય હો મરી સહે સ્વારના સોકની દેવી એ મરી બાલિયા ટુકડાના બાગની દેવી મરી મુગલી પાવઈના ભેખની દેવી રે કલિયા મારી ભોજન કીધા પછી તૈયા કાંઈ તાવાની માય એ પછી બોલાવ્યા મારી મોગલના પેટમાં મારી ધોરકાની ધોરી ધોતીની ઓરડાઈ જય હો મુને વેસાય મારી ના સંધણ પડ્યું એ શોકમાં ય મિલના કોનો મળે મળે જો કોઈ સંધણના માનની મર્યાદા તો એના મોંઘા મુલખા પાઈ મરવા સવજી કરાઈ मरी वोशी या मुड़ी मरी वोशी मुड़ी मरी थोड़ी
નડી જોઈજી હો મારું નબળું પાણી છે તને ખબર છે પણ બેટા તારી એકલની જો માયા ગયેલું મારી એકલ છે મનમાં એકલ જાણવું છે તને ખબર છે મારા બાપ કાર્યની દેવી પણ બેટા જો તારી એકલની માયા ગયેલી જો હાડા તંદકલા જો વેગરી જાવને તું મને સૌથી કાર્યની દેવીને મને સાઉન્ડ સીધું મને કોઈ લાગી જાય સમય આવે ને મળે ભાઈઓમાં ભાવ ઘટી જાય હગામાં હગવત ઘટી જાય તારા એકલ વસ્તી તારી બની બેઠી છે તારા હામે સૂર રાખીને બેઠી છે પણ બેટા આજ મારી કીધી કરે છે મારી સંસીની દીવીની મારી કાર્યની દીવીની કીધી કરે છે પણ એક બીજો તારી કીધી ન કરી દે અને એક બીજો તારા મનના મોતીલા પોરવી અને બેટા તો તારી ઝૂંપડી આવીનું ભીનો રમને તેને મને સૌથી કાર્યની દીવીને મને ખોઈ લાગી જાય મારી રાય દુબળા જોઈ જાય ખૂબી સિંહ ને ધાપો લેતી નહીં હમણે હમણે કોઈ લાગિયા બતાવો કોઈ જાદુગરા બતાવો અને કદાચ મારી વસ્તી સામે કોઈ કાર્ય હાથ કરી જોવે અને બેટા જો હવા મેઘની નાગણી બની જો સોટી નો જ આવને એ બધી મને લોટાના દાંત મારી મને મેં લઈને મને ખોઈ કરી આવ્યો પાર કે આ પાધર લઈ જઈ હતી જન યુગી એતી નહીં એ પાંચે પાધરા વસ્તી રખડે છે પણ બેટા બાર કા પાથર આવે અને મને મેલવીને મને લોટાના દાંત વાળીને હાથ કરે આમળે જય હો મારા દાદા અમારા દાસના ભગવા દેખની મારી મા પરમાના પોકારની દીવી જીત્યા ઢીલ મારા દાદા ક્યાં દામનો તન વ્યવહાર મારા બાપ દામનો તન વ્યવહાર તન બાબો ક્યાં જગ્યા માથે નો મળે મારા બાપ દામ જીવી
સાંભળે તમારી વસ્તીનું મતલબ જો જાત ઉગવા દઉં ને એ તુજે મને સીધુડીને મને ખોજ પડી થાય કોકદી જાત કોઈ મહાન આવે પારકા બાદર આવે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગર આવે તેની મને ઉડતેલી દીવીને મને મેરણી મને ટકોરો માય અને તો સાકતા મહાનિયા જો હુલા નો કરું ને તેની મને હિરિયા હામણીની દીવીને મને જેતિયા હાથી લઈ દીવીને મને ખોજ પડ્યો પોપટ ને પારવા તણી હવે નાના તું રમતું મે હવે નાના તું રમતું મે એ પણ ધરને ખાના નાખે એ મારી વેગડને કારણ વિરવાસરા ખાધું જાય ખાખરે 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 હાલા બંદીનો હાયલો હળકવા હોય પણ જેના કુળમાં સોલંકી વીર વાછરો પૂજાતો હોય અને કદાચ એને મારા નામની સાપ નાખે અને જો આયલો હળકવા પાલવું નહીં ને એ તરીકે મને વેગળ ખાના વાળું સોલંકી વાછરાને કોઈ નથી મારા મધરી રાતના એ હોકારિયા મારા મધરી એ રાતના હોકાર એ મારી રાતના ખડા વારી વારી તેથી આ પુંડલીની મારી આટારી ગાંડી દાવડી આવી રીતે રાત ભાંગી મધરી રાત બની ઝાલાવાડમાં જોઈ ગઈ રાતના ખડાની ધાર હાલ તક છે તેથી ઓ પુરણી મધરી રાતે હુતાશે એ સી વરહની જે ડોહલડી એ મારી આટારી ગાડી ધાવડી આવીને ઉભી રહીને ખમા મારા પેથિયા હા હોગટિયા વાસળાના એ હગડની સાંભળે
થિયાની મરી આ તારી તલવારી જાવ વારી જા વાય મારા બાપ પાલવની સતરની જગ્યા માથે મારો બાપ ડાયો મારી માં મળી મારા બાપ ડાયાનું માંડું મંડાણ છે હો એ જગ્યા માથે મારો બાપ ડાયો મારી માં મળી એકલ હતા અને જગ્યા માથે ત્રણ ભેગાના માંડ્યા ને આમળે સતરની જગ્યા માથે કોઈ લાગ્યો લાગ માડે મારી પાર કરી સતરની જગ્યા માથે મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ મને અને મને પાર કરીને મને ટકોરો મારે મિત્રો ये मैंने मारनियात कुंडली मालिका मारा सोलंकी वीर વાછરા પૂજાય છે અને દાદાએ કેવા કામ કર્યા છે જે દેવી જમવા ઉતરે તે ખાલી આ જોવા જાય છે જય હો ગોપી પટેલ નો એકનો એક દીકરો કારોતરો નાગ દહ થયો ગોપી પટેલ ના દીકરાની નનામી બંધાણી બરોબર ચાપે બી હામો દીધો આમ મારી માં લુણકી ગામની માલિકા સાઈસ કેવા આવેલા માણાનું ટોળું જોયું અમારે માં લુણકી પૂછે છે કે ભાઈ આ જાપે આટલું બધું માણા કાંઈક અશુદ્ધ થયું લાગે છે શું થયું કોણ કારણ ભાઈ છે ગામજનોએ વાત કરી કે માં તમારો જે જીભનો માનેલો ભાઈ હતો ને કોણ ગોપી પટેલ ક્યાં કે નોવી હવલ હકો દીકરો કારો તો નાગ દહતી જો એની નાની જીભનો માનેલો ભાઈ હતો ને ગોપી પટેલ એના દીકરાની નનામી છે હા જુઓ મિત્રો મારી માં લુણકી કે કુમારીઓ ભાઈ
આ દીકરાને શમશાને નો લઈ જતા હમણે આવું મારા બાપ લુણકા ભાઈએ જઈ મારી ના લુણકી નદન ભાઈ લુણકા ક્યાં ગઈ તેરી હકત નહીં ક્યાં ગઈ મારી બાંધેલી ધની ગુણ નાની મારા દાદા લુણકાજી આજુ હકત નહીં બેસી આજુ મેંગી સીધુની મેરણી અને કદાચ ખાડા દર્દીના મળતા હોય અને મને લુણકેલી દીવીને ટપોરો મારે અને બેટા જો પંજાબીના નબંધ ન તોડું ને આપણે જાય હો અત્યારે અમારે ભંડારીયા ગામના સરપંચ શ્રી અમારે દિનેશભાઈ મકવાણા ભાઈ એમની પણ અહીંયા હાજરી છે માતાજીના દર્શને બતાવ્યા છે જોરદાર તાલીથી એક ફેર અમારે દિનેશભાઈ સરપંચ સાહેબને બતાવો મિત્રો બતાવો આપણે ક્યાં માતાજી ચાઉંડમાં સલીને મારી દીદી સળવળ સોટી લે સલીને મારી દીદી ચળવળ ચોટી લે અને દઈશું નિહાળ્યું તમે જાત એ પછી પડ્યો રે મારી સમોતરો એ હવે લીલવો કરીને મારી મકવાણાની સામો ચોટીલાની દેવી જામુનો અને આજ ખાખલે આજ ભાણા મસરામની દેવી જમવા ઉતરી છે ને અને નવરંગા માંડવે જો આવીનું ભીનો કહું અને આ નાયકને જો ખમા ન કહું ને તેની મને મકવાણાની મને સાઉન્ડ મને કોઈ